વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય છે અર્થશાસ્ત્ર. આજે આપણે પ્રકરણ નંબર 5 ગરીબી, જે આપણે અગાઉના લેક્ચરની અંદર ચર્ચા કરી હતી, ગરીબીના નિર્દેશકો. આજનો ટોપિક નવો છે, ગરીબી ઉદ્ભવવાના કારણો. ગરીબી ઉદ્ભવ, પણ કયા કારણોસર ગરીબીનો ઉદ્ભવ જોવા મળે એમાંનું પેલું છે ઐતિહાસિક કારણ. હવે ઐતિહાસિક કારણ છે એ આપણને જોતા જ એવું લાગે, ઐતિહાસિક એટલે જૂનું, પ્રાચીન. એ સમય દરમિયાન કઈ કઈ ઘટનાઓ બનેલી હતી જેના હિસાબે ભારતમાં ગરીબીમાં વધારો થયો. તો પેલું આપણે ટોપિક સમજીએ, ઐતિહાસિક કારણ. હવે 17મી સદી હતી, ભારત એક શ્રેષ્ઠ શહેરીકરણ અને વ્યાપાર કરતું રાષ્ટ્ર હતું. ઘણી બધી વસ્તુઓની નિકાસ કરવામાં આવતી, જેમ કે ભારતનો નિકાસમાં હિસ્સો મોટો બધો. કઈ વસ્તુની અંદર નિકાસનો હિસ્સો મોટો? તો કે સુતરાઉ કાપડ હતું, મરી મસાલા હતું, ચોખા. આની નિકાસ બીજા દેશોની અંદર કરવામાં આવતી. ત્યારબાદ ઘણી બધી વિદેશી પ્રજાઓ ભારતમાં આવી, જેમ કે અંગ્રેજ, ફ્રેન્ચ, ડચ. આ બધા પ્રજાનું આગમન ભારતમાં થયું. જે પ્રજા ભારતમાં આવી ને એને ભારતનું શોષણ અને શોષણને લગતી જે સંસ્થાનવાદની નીતિઓ હતી એ નીતિ એને અમલમાં મૂકેલી હતી. ત્યારબાદ આવી બધી નીતિઓના કારણે ભારતમાં જે ખેતી અને ઉદ્યોગ એની સ્થિતિ એકદમ નબળી બની ગઈ. કારણ કે જે તે પ્રજા છે એ ભારતમાંથી જે વસ્તુ પ્રાપ્ત કરી, અમુક વસ્તુ પ્રાપ્ત કરીને પોતાના દેશને આગળ લઈ જવાનો પ્રયત્ન કરતી, જેના હિસાબે આપણી ખેતી ક્ષેત્રનો જે ઉદ્યોગ છે અથવા ખેતી ક્ષેત્ર છે એ હંમેશા નબળો જોવા મળ્યો. ત્યારબાદ ખેતી છે એ વરસાદ ઉપર આધારિત હોય. એના ઉપર આધારિત હોય છે વરસાદ. ખાસ કરીને જે સિંચાઈ કરવાની હોય, સિંચાઈ, એ સિંચાઈ સુવિધામાં અંગ્રેજોએ મૂડી રોકાણ કરેલું હતું નહીં. ટૂંકમાં મૂડી રોકાણનો કોઈ રસ જ નહોતો કે ભારતની કૃષિનો વિકાસ થાય એના માટે જે સિંચાઈની સુવિધા રાખવી જોઈએ એ સિંચાઈની સુવિધામાં અંગ્રેજ પ્રજાને સહેજ પણ રસ હતો નહીં. દુષ્કાળ થાય, જમીનદારી પ્રથા, જમીન મહેસૂલ, આવી બધી પદ્ધતિઓ હતી કે જેના હિસાબે ખેડૂત ક્ષેત્રનું પાયમાલ થઈ ગયું, ગરીબ બની ગયું, નબળો બની ગયું. જેના હિસાબે ગરીબ છે એની સ્થિતિ એકદમ કથળી ગઈ. હવે ઉદ્યોગોની અંદર અંગ્રેજો પણ આ પ્રકારની વેપાર નીતિ, કર નીતિ આ બધું અમલમાં મૂક્યું. જેવી રીતના ખેતીનો હાલત થઈ એવી રીતના ઉદ્યોગની અંદર પણ અંગ્રેજોએ અમુક બાબતોની અમલ કરેલો હતો. જેમ કે કરવેરા નીતિ દાખલ કરી, ઉદ્યોગ નીતિ, વેપાર નીતિ, આવી બધી નીતિ દાખલ કરી કે જેનાથી અંગ્રેજ લોકોને ફાયદો થાય. ભારતના ઉદ્યોગોને ફાયદો ના થાય, ન તો ભારતની પ્રજાને, તો ફાયદો થતો અંગ્રેજ પ્રજાને. હવે જે વસ્તુ ભારતની અંદર બનતી એ વસ્તુને યુરોપની બજારની અંદર નિકાસ કરવા ઉપર પ્રતિબંધ મૂકી દીધો. એના દેશોની અંદર નિકાસ કરવાની મનાય. પણ આપણા દેશમાંથી જે વસ્તુનો કાચો માલ છે એ અંગ્રેજ લોકો ઇંગ્લેન્ડ મોકલતા. ઇંગ્લેન્ડની અંદર ઉદ્યોગની શરૂઆત થઈ, ત્યાં બનેલી જે વસ્તુઓ છે એ બધી ભારતના બજારની અંદર લઈ આવવામાં આવતી અને એને વધારે પડતું પ્રોત્સાહન આપવામાં આવતું કે જેનાથી એ લોકોને વધુ પ્રોફિટ થાય અને ભારતના ઉદ્યોગોને નુકસાન ભોગવવું પડે. એટલે યુરોપના વિકાસ ઉપર પ્રતિબંધ તો ઇંગ્લેન્ડની વસ્તુ ભારતમાં વેચવામાં રાહત હતી, એ વસ્તુ વેચી શકે. ઇંગ્લેન્ડમાં મૂડીરોકાણ વધ્યું, કારણ કે આપણા દેશમાંથી ઘણી બધી વસ્તુઓ ન્યા જતી, આપણામાંથી ઘણો બધો નફો પૈસા કમાણા, જેનાથી ઇંગ્લેન્ડની અંદર મૂડીરોકાણ લીધું, ઉદ્યોગનો વિકાસ છે એ સારો જોવા મળ્યો. પણ અસર એ થઈ કે વધારે પડતા એ દેશે પોતાના દેશને વધુ પ્રાધાન્ય આપ્યું, જેના હિસાબે ભારતના જે નાના ઉદ્યોગો એ એકદમ પાયમાલ થઈ ગયા, કથળી ગયા, એકદમ નુકસાનમાં આવી ગયા. નાના ઉદ્યોગનો વિકાસ એકદમ રૂંધાઈ ગયો. આ તો ઐતિહાસિક કારણ. પ્રાચીન સમયમાં 17મી સદીની ભારતની જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ અંતે ક્યાં સુધી પહોંચેલી. આવું એક ઐતિહાસિક કારણ કે જેના હિસાબે ગરીબીમાં વધારો થઈ શકે. બીજું કારણ, ગ્રામીણ ગરીબીના કારણો. ગામડાની અંદર જે ગરીબી છે એના કારણો છે. ગ્રામીણ ગરીબીના મુખ્ય બે કારણો છે, કુદરતી પરિબળો અને આવે છે વસ્તી વિષયક પરિબળ. ગામડામાં ગરીબી છે એનું કારણ પેલું શું? તો કે કુદરતી પરિબળ. વધારે પડતી વસ્તી ક્યાં? તો ગ્રામીણ વિસ્તારમાં. ગ્રામીણ વસ્તીનો મુખ્ય આધાર શું? તો ખેતી. તો ભારત એક ખેતી પ્રધાન દેશ છે. ખેતીનો મુખ્ય આધાર ક્યાં હોય? તો કે વરસાદ અને હવામાન ઉપર હોય. બીજું કે વારંવાર દુષ્કાળ પડે, વધુ પડતું પૂર આવે, અનિશ્ચિત વરસાદ છે, નિયમિત વરસાદ નથી, અનિશ્ચિત છે, જેના કારણે ખેતીની આવકમાં ઘટાડો, જેના હિસાબે ગરીબીનું પ્રમાણ છે એ વધારે જોવા મળે. વધારે પડતી પ્રજા જો ખેતી ઉપર આધારિત હોય અને ખેતીનો આધાર બીજી બાબતો ઉપર આધારિત છે, જેના હિસાબે જો અનિયમિતતા કે જોવા મળે
તો એના હિસાબે આવક ઘટશે, આવક ઘટે તો ગરીબીમાં વધારો થઈ શકે. ત્યારબાદ ગ્રામીણ ગરીબીની અંદર બીજું કારણ છે વસ્તી વિષયક પરિબળ. વસ્તીમાં વધારો થાય. વસ્તીમાં વધારો થવાનું કારણ શું? પેલું કે ભારતની અંદર આર્થિક વિકાસ સારો થયો. આપણા દેશે આર્થિક વિકાસમાં પ્રગતિ સાધેલી છે. સ્વાભાવિક છે કે આર્થિક વિકાસમાં પ્રગતિ ઝડપથી થાય તો આરોગ્યની સુવિધા પણ કેવી હોય? સારી. અને જો આરોગ્યની સુવિધા સારી હોય એના હિસાબે આપણા દેશની અંદર મૃત્યુ દર છે એ થોડું ઘટવા લાગ્યું. મૃત્યુ દરમાં ઘટાડો થયો. મૃત્યુ દરમાં ઘટાડો થાય એના હિસાબે જન્મ દરમાં જે વધારો છે જોવા મળ્યો. કારણ કે આરોગ્યની સુવિધા સારી હોય તો નાના મોટા રોગથી જે લોકો મૃત્યુ પામતા એ લોકો હવે મૃત્યુ ના પામે, એને સારવાર મળી શકે. એટલા માટે મૃત્યુ દર ઘટી ગયો પણ જન્મ દરમાં ઘટાડો કરી શકાયો નહીં. હવે જન્મ દરમાં જો ઘટાડો ના થાય તો ભારતની અંદર વસ્તીનું પ્રમાણ વધે. હવે ભારતની અંદર વસ્તીનું પ્રમાણ વધે તો માથાદીઠ આવક એના પ્રમાણમાં ઓછી. કેવી છે? વધુ વસ્તીને લીધે માથાદીઠ આવકનું પ્રમાણ એકદમ નીચું જોવા મળે. હવે જો માથાદીઠ આવક ઘટી જાય પ્લસ કુટુંબનું કદ મોટું હોય જેના હિસાબે કુટુંબનું જે સ્તર છે એકદમ નીચું જોવા મળે. પ્લસ વેતન દર ઘટવા લાગે, શ્રમિકોની સંખ્યા વધે, બેરોજગારી પણ વધવા લાગે. બેરોજગારી વધે કે પરિણામે ગરીબીમાં વધારો જોવા મળે. એટલે વધુ વસ્તી એ પણ એક ગામડાની અંદર ગરીબીનું કારણ છે. કુદરતી પરિબળ એ પણ ગ્રામીણ ગરીબીનું કારણ ગણવામાં આવે. અને આ એક ઐતિહાસિક કારણ છે. ફક્ત અલગ એ પૂછાય કે ગરીબીના કારણોની અંદર ઐતિહાસિક કારણ સમજાવો તો ફક્ત એક સમજાવો. એવી રીતના પ્રશ્ન પૂછાય કે ગરીબીના કારણોની અંદર ગ્રામીણ ગરીબીના કારણો વિશે સમજૂતી આપો તો આ બે કારણોની સમજૂતી આપવી પડે. આજે આપણે ઐતિહાસિક કારણ અને ગ્રામીણ ગરીબીના કારણ આ બે કારણોની આપણે ચર્ચા કરેલી છે.